સોગલ બનાવી મને રાજ એ સરી સોરી મહાકણ ખાઈ ગયો ને સદા ગેલવા એ સરી સોરી મહાકણ ખાઈ ગયો ને સદા ગેલવા मुझे पूछा ये पिता तेरा कौन है पिता माँ बाप भाई गयो ने तो सदा काय लगा मुझे पूछा ये माता तेरी कौन है माता से सदा बताई गयो ने तो सदा काय लगा સોરી સોરી માત્ર સોરી ભોગી નસીબ સોરી સાઈ ગયો ને સસા કાય અત્યારે મારો લાડીલો ને ફેરમેલો રાજા આજમાં સમુદ્રના અંદર ડૂબવા લાગ્યા છે સાલ માટે પાથરની પાનહારી બેસ્યાર પાણકા મોકલી 700 દ્વારકાનો માર્ગ કરાવું એટલું જ નહીં મારી મજૂરી મોલ લીધી મારા ભક્તને તરતો કરી સમુદ્રની પાર લાવ આજ જોજો રે ભગતા ઈમ તો હારી તો દાદા હે તારે બારે આવે મારી કાનો નાદ દે રે હે ભગતા ઈમ હારી નો દાદા આજે પાદરની પાનહારી બેસ્યા પાણી ડામો મારા ભગત બતાવે હે મારા પાદરની પાનહારી બેસ્યા પાણી ડામો આજે મુકાને મોરલી બાગન કરતા કરો મારા વંતર લાવો સમુદ્રની બહાર મુકાને મોરલી બાગન કરતા કરો આપણું ગોકુળ છોડી આજ દાસકા સુધી આવવાનું કારણ અરે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે દરેક ભક્તના મનની અંદર તમારો વાસ છે દરેક હૃદયના ની અંદર તમે બિરાજમાન છો પ્રભુ દરેક ભક્તના મનની વાત જાણો છો તો રાજા અજમલની વાત પ્રભુ તમે કેમ જાણતા નથી અરે ભક્તરાજ મારે તમારા મુખથી સાંભળવું છે તો સાંભળો પ્રભુ રાજા અજમલ એક સ્વાર્થ અને એક પરમાર્થના કારણે આવ્યો છે પ્રભુ અરે ભક્તરાજ શું તમારું સ્વાર્થ છે અને શું તમારું પરમાર્થ છે હું કચૂકથી જાણતો તો સાંભળો પ્રભુ સ્વાર્થની અંદર રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે પ્રભુ અને પરમાર્થની અંદર કોકણગઢની ધરા ઉપર ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે પશુ પક્ષી કે માનવને કાંઈ રહેવા દેતો નથી ભગવાન એના ઉદ્ધાર માટે આવ્યો છે અરે ભક્તરાજ આજ અહીં સુધી આવ્યા છો તો ખાલી હાથ નહીં જવા દઉં લઉં હું તમને પેલા મંડાળીના પુષ્પ આપો હે આય માર